कर स्वरूप यथार्थ जग का जो किया उपकार है उसके लिए जिन वाणी माँ को वंदना शत बार है वंदना शत बार है वंदना शत जीव जीव अधिकार वेद विज्ञान नो अधिकार छे। मूल मां तो बेज तत्व छे जीव अने अजीव आश्रव बंध संवर निर्जरा मोक्ष तो बधा जीव अने अजीव ना ज विशेष कहेवाय छे એમને વિશેષ કહેવાય વિશેષ ભેદો વિશેષ એટલે ભેદ થાય વિશેષ નો બીજો અર્થ થાય હરિયાળ જીવ દ્રવ્ય છે બરોબર આ જીવ પણ દ્રવ્ય છે જીવ દ્રવ્ય છે એટલે ઉદ્ગલ આશ્રવ બંધ સંવર નિર્જરા અને મોક્ષ બધી પર્યાયો છે કિશોરભાઈ સમજાવો શું કીધું આ બેસ હશે તો આ બધું વિશે સમજાશે હમણાં હું પોલીસ ને એટલે એમ ખબર પડશે કે ઓહો આ તો બધું બહુ જરૂરી છે આ બાળ મંદિર ભણ્યા વિના ગુરુદેવશ્રીના પ્રવચનમાં ટપો જ નહીં પડે બરોબર ફરીથી શું વાત કરી મૂળમાં દ્રવ્ય ભેદ છે કયા જીવ અને અજીવ અજીવમાં શું લેવાનું આપણે ઉદ્ગલ લેવાય કેમ કે અજીવમાં ધર્મ અધર્મ આકાશ કાળ પણ આવે છે છ દ્રવ્ય છે ને છ દ્રવ્ય ઓવરઓલ છ દ્રવ્ય છે જીવ ઉદ્ગલ ધર્મ અધર્મ આકાશ કાળ તો જીવ એક દ્રવ્ય છે અને બાકીના પાંચ દ્રવ્યો છે એમને અજીવ દ્રવ્ય કહેવાય એમાં જીવપણું નથી માટે તે અજીવ દ્રવ્ય કહેવાય અથવા સૂત્ર પાંચમો અધ્યાય પહેલો સૂત્ર છે અથવા સૂત્રના પાંચમા અધ્યાયમાં પહેલો સૂત્ર અજીવ કાયા ધર્મ અધર્મ આકાશ ઉદ્ગલ ધર્મ અધર્મ આકાશ અને કાળ પાંચે અજીવ કહેવાય છે જીવપણું નથી એમાં માટે એમને અજીવ કહેવાય છે જયારે આવો વિષય આવે ત્યારે હું ઘણી વખત એક વાત કહેતો હોઉં છું એમને અજીવ કહીને પણ પ્રસિદ્ધિ તો જીવની કરવા માંગે છે હું તે નથી મારું એમાં નથી ખ્યાલમાં આવ્યું 50-55 ગાથાઓમાંના 29 બોલોની ભાષામાં કહીએ તો મારી અનુભૂતિ થી જુદા ભાવ છે કાલે મોક્ષુ સાથે બપોરે થોડીક વાત કરતો હતો મને કહ્યું આ બધું બહુ મગજમાં બેસતું નથી મેં કીધું હજી તો મેં એક વાત તો હજી કરી નથી મેં કીધું જે મગજમાં ન બેસે બેસાડવું તો પડશે જ છેલ્લા બેન સાંભળો શું કીધું એને હું આ વાત કરું છું કે આજે હવે 50-55 નંબરની ગાથાઓ આવશે એની પ્રાથમિક ભૂમિકા તો 39-43 ગાથામાં 8 માન્યતાઓ વડે કરી અને 8 માન્યતાઓને અધ્યવસાનાદી ભાવો કહી હવે વર્ણાદી થી લઈને રાગાદી ભાવો સુધી એમ કરીને 29 ભાવો 50-55 નંબરની ગાથાઓમાં કહેશે પણ એના પહેલા આ 49 નંબરની ગાથામાં
ધીરેથી સાંભળજો બધા, ડાયરી પેન લખી લઈને જ બેસજો તો જ આ મગજમાં બેસશે. જો આ મારો હોમવર્ક બહુ પરફેક્ટ હોય છે, કરેલું છે એમાં, તમે આવીને જોવો. હા, આમાં 45 બોલ છે. કઈ ગાથામાં? આ 49. 45 બોલ આપણે વાંચવાના છીએ આજે. તો 15-20 તો બધા પતાવી નાખ્યા ગુરુદેશ થી. પહેલા બોલમાં 6-6 બોલ લીધા, પછીનામાં ઈશારો કર્યો પેલો અને બીજો સમજી લેવાનો, દ્રવ્ય અને ગુણ વાળો. આપણે સીધો ત્રીજો લઈએ છીએ. 15મી વાર હાલે છે ને સભામાં, કેવું ઘૂંટાઈ ગયું હોય, શ્રોતાઓને ઘૂંટાઈ ગયું હોય અને એમને ઘૂંટાઈ ગયું હોય. સમય સારો, પારાયણ આવું હોય, આપણે કોક દે આવવાના મહેમાન બનીને મોગેરા સાહેબ. હા, બુધવારે ફેક્ટરીમાં રજા હોય તો સાંભળવાનું, રવિવારે રજા હોય તો સાંભળવાનું. ક્યાંથી મગજમાં બેસ્યા? હા, તમને 42 કેવી રીતે થયા? એક એક વાત કરું છું, હું ધ્યાનથી સાંભળું. પણ મૂળ વસ્તુ, ત્રણ પ્રકરણો થયા, 39 થી 43 ગાથા. આ 8 બોલ, 8 માન્યતા, બરાબર. 49 નંબરની ગાથામાં ઓમ 9 બોલ અને ઓમ 42. ઓમ 9 બોલ છે અને 9 ના બધા પેટા ભેદો 42, 42 બોલ. અને 50 થી 55 નંબરની ગાથામાં આવશે 29. પણ ઓલા 8 હોય કે આ 9, 42 હોય કે 29 હોય, હજી મેં નિયમસારની વાત તો કરી જ નથી અત્યારે. આજે પરમ દિવસે કરી હતી આ ગાથાઓ કાઢી કાઢીને મેં વાત કરી હતી, એમાં 50-60 જે બોલ છે. એટલો ઉપયોગ એકાગ્ર કરવો પડે એનો, એટલો ઉપયોગ એકાગ્ર કરીને. તો સુનિલભાઈ તમે એમ કહો ને કે નિયમ સાર સમજવાનો કે સમય સાર સમજવાનો? હવે હું તમને પ્રશ્ન પૂછું, સમય સાર માં 39 થી 43 ની ગાથા સમજવાની કે 49 ની ગાથા સમજવાની કે હજી આવશે ઠંડેરો પીઠ થી ગાથાઓ 50 થી 55 ની ગાથાઓ સમજવાની? અરે સમય સાર સમજવું છે ને, આ બધું સમજવું. આજે સમજ, આ ભાવમાં સમજ, આવતા ભાવમાં સમજ કે નહીં સમજ, પણ સમજવું તો આજ. કેમ મોબાઈલમાં બધું ખબર પડે છે આપણને? આજથી 10 વર્ષ પહેલા આનું અસ્તિત્વ હતું? આ બચ્ચું છે હજી તો, કેટલી ફાવટ આવી ગઈ ને અમને. હવે પ્રવચન મુકતા આવડે ને પ્રવચન ફલાણું કરતા આવડે ને સાંભળતા આવડે ને ઓલું ખોલતા આવડે ને પોલું ખોલતા આવડે. હા, જાણે કે સોફ્ટવેર એન્જિનિયર થઈ ગયા હોય આપણે, કેટલો અભિમાન. આજે ગુરુદેશ્રી બોલ્યા હતા રામ વિજય ને માટે, ક્ષયોપશમ ના વેગમાં શું શબ્દ આવ્યો હતો? માણસ છે ને, અમને બધું ખબર છે, અમે બધું જાણીએ છીએ, ક્ષયોપશમ ના વેગમાં સમજી નથી શકતો, મૂળમાં વાંધો ઈ છે. અરે ભૂપતભાઈ, હા રામજીભાઈ બાપુજી વગર કે બોલ્યા ગુરુદેવશ્રી એવું બોલ્યા, ભેગું ભેગું સાથે આપણે લઈએ. જસ્ટ ઈ કેવળ હું એટલો જ ડાયલોગ હું તમને ગુરુદેશનો વાંચી બતાવું, સહેજ હાથ પગે હોય તો કાઢજો, નહીં તો કઈ વાંધો નહીં સાંભળજો. બધા સાંભળેલા છો હમણાં. ગુરુદેવશ્રી એવું બોલ્યા, જો એમાં 7 કેવાય, બોલો. માણસો શાંતિથી ધીરજથી સમયસારનો સ્વાધ્યાય નથી કરતા. આજે બોલ્યા છે 353 નંબરના પાનાઓ, 3, 5, 3. જો નીચે છે, નીચે 4th-5th લીટી, માણસો શાંતિથી ધીરજથી સમયસારની સ્વાધ્યાય કરતા નથી. કિશોરભાઈ થોડું ડાયરી પેન સારી ટેવ રાખજો. બે શબ્દો આવ્યા, કયા બોલો તો વંદના બેન? એક તો શાંતિ હોતી નથી અને ધીરજ નથી હોતી,
એને તો 8 દિવસમાં 10 દિવસમાં બધું સમજવાનું છે. અને અજ્ઞાન ના ઘાટ અનાદિના છે. આખા ઓલો જે ઝવેરચંદ મેઘાણી નું કાવ્ય છે ને, છેલ્લો કટોરો, હા, ઝેર નો આ પી જો છેલ્લો કટોરો, હું હજી સુધી વાંચું છું પણ એનો હજી મને ભાવ પસંદ નથી. અને અત્યાર સુધી સેંકડો વખત વાંચ્યું હશે. એ કેવા શું માંગે છે? જો કે આમ કેવા તો શું માંગે છે, આમ મૂળ વસ્તુ તો ખબર છે આપણે, સમય સાર નું સાર તો ખબર છે. હે ગાંધી, ગાંધીજી ને કહે છે કે તને દગો દેનારાય, તું જે ત્યાં જઈને ગોળ મેજી પરિષદમાં શું જઈને તમે બધા ગોળ ગોળ જ છે બધા મગજના. ગોળ મેજી પરિષદમાં જયારે ગયા ને યુરોપ, ત્યારે ગાંધીજીને સંબોધીને ઝવેરચંદ મેઘાણીએ 1935માં લખેલો કાવ્ય છે, યુગ વંદનામાં સંકલિત છે. અને તો સમયસારની જેમ યુગ વંદના અહીંયા છે બધું હૃદય, હું બહુ ખોલતો નથી. કેમ કે એમાં તો દેશની કથા અને રાજકથા સિવાય બીજું શું છે? આ ઝેર નો કટોરો તો આનાથી કાલથી પીએ જ છે કાકા. એટલે એમાં એમ કેવાય, તારા પ્રત્યે તારા જ દેશવાસીઓ એ કેવા કેવા દગો દે છે, તું પેલા એ ઝેર નો કટોરો પી જજે, પછી જઈને ગોળમેજી પરિષદમાં નિર્ણય લેજે. એમ અહીંયા આ ગણધર્મની ગાદીએ હું બેઠો હું કે તમે લોકો બેઠા છો, હા, કેવા કેવા સંયોગો આપણને કેવા કેવા થાપ આપે છે, હા, અને કોણ કોણ ના કેવા કેવા ના હડપેટમાં આપણે આવીએ છીએ. બધા હંમેશા 7 હાથ ને 14 હાથ, હું તો એમ કહું છું 14 હાથ નહીં, 14 જોજન, 14 જોજન હમેશા જય જીવેન્દ્ર કરીને દૂર રહેવાનું, માથા કૂટમાં ઉતરવાનું નહીં, સિદ્ધાંતની બાબતમાં વાદ વિવાદ કરવાનું નહીં, સમજે તો ઠીક, નહીં સમજે તો એની ઘરે. આવો આ અંતર્મુખી થવાનો માર્ગ છે. બોલા રામ વિજયજી, હા, એ રામ વિજયજીની કથા તો આગળ આવશે, બધો સાર હું કહીશ આજના પ્રવચનમાંથી. અરસ, અરૂપી, અસ્પર્શ, અશબ્દ, અનિર્દિષ્ટ સંસાર સુધીના બધા બોલો લઈ લીધા. અને આમ તમે જુઓ ને 24-25 બોલો નો બોલો આજે પતાવી નાખ્યા. બોલો કેવી રીતે ગુરુદેશના પ્રવચન મગજમાં બેસે? અને અવ્યક્ત ના બોલો તો હવે આવશે. અલિંગ્રન ના તો 20 બોલ ઈ પ્રવચન સારમાં, આમાં તો 1 બોલ છે. ઈ કેવી રીતે બધું, ઈ બધું બહુ મગજ ઠંડો રાખી આપણે સાંભળવાનું. જો માણસો શાંતિથી ધીરજથી, પેશન ઇઝ ધ પાવર. સિદ્ધિના પપ્પા સાંભળો છો, જીવનમાં ધીરજ બહુ જરૂરી છે. હા, ધીરજના ફળ મીઠા હોય છે, દુનિયાદારીની ભાષા છે, એમાં કઈ માલ નથી. પણ જો હોના હૈ સો નિશ્ચિત હૈ કેવળ જ્ઞાની ને, છે કે નહીં? હા, એ ધીરજ રાખ, દરેક બાબતમાં ધીરજ રાખ. હમણાં મારું આધાર કાર્ડ લગભગ 1.5 મહિના થી જડતું જ નહોતું, લગભગ 10 કામમાં મારે જરૂર પડ્યું. તો ભરતભાઈ, તો મોબાઈલમાં એક ઝેરોક્સ હતું, એટલે ફોટો પાડેલો, ફોટા માંથી પછી ઝેરોક્સ કઢાવી કઢાવીને કામ ચલાવ્યા 10 કામમાં. 2-4-6 દિવસ ગોત્યા, ન મળ્યો, જવા દો, મેં માથા માથા કોઈ ભૂકો, કાલે કબાટ ખોલ્યા, હા, મેં દેખ, વસ્તુ ક્યાં ભૂલાયેલી હોય છે? વસ્તુ તો એની જગ્યાએ હોય છે, આપણું મગજ, મગજ ભૂલાયેલી હોય છે, શાન ઠેકાણે નથી હોતી આપણી. એટલે ઉછાટ નહીં, કાલે જે મેં કીધું ને, ઉદ્રેક, ઉદ્રેક નહીં. જેનો મગજ જેટલો ઉદ્રેક વાળો એટલો અશાંત. કોઈ પણ બાબતમાં, હવે પંડિતજી રવિન્દ્રભાઈ તો એમ કહે છે કે ભાઈ હું સમજો સત્તાધારી છું, સંસ્થા છે અને એની સત્તા મારા હાથમાં છે, કોઈ પણ પ્રકારની, તો મને એમ થયા રાખે
આ ટાઇલ્સ હોવો જોઈએ, અહીંયા આ પથ્થર હોવો જોઈએ, અહીંયા ફલાનો હોવો જોઈએ, અહીંયા ઢીંગણો હોવો જોઈએ. તું સત્તાની ગાદીએ બેઠો છે ને, માટે તારા મગજમાં આવે છે. બાકી કઈ કઈ ટાઇલ્સ અને કયો પથ્થર ક્યાં ચડવાનો છે એ બધું અનાદિકાલથી સુનિશ્ચિત છે કે નહીં એ તારા મગજમાં કેમ સ્વીકારવામાં નથી આવતો? કેમ કે તું વ્યવસ્થાપક થઈને ફરે છે. તું પહેલા તારી મતિને વ્યવસ્થિત કર, અને આ જીવનું એમ જ છે. સાસુને હંમેશા એમ જ લાગે મારી બહુને કઈ આવડતું જ નથી. માવતરને તો એમ જ લાગે કે મારી છોકરી તો હજી, માવતર તમને કહું છું, માવતરને તો એમ જ, મારી નાની છોકરી તો હજી નાની જ છે. જેના તેના ભાગ, જેની તેની બુદ્ધિ લડ્યા કરે, કાંઈ કોઈને સલાહ દેવાની જરૂર નથી. હા, ખ્યાલમાં આવ્યું? બહુ અંતર્મુખ થવાનો માર્ગ છે. ધીરજ, ધીરજ ની વાત કરું છું. શાંતિથી અને ધીરજથી સમયસારનો સ્વાધ્યાય કરતા નથી. સમજાને? કેવું બોલ્યા બુદ્ધિ? સમજાને? હા, જો આ એક ની બરાબર કરે તો બધા ઝઘડા જાય. કેટલું સરસ ઉદ્ગાર છે. ચલો, લે રામ વિજય વાળી વાત પણ આપણે સાથે ને સાથે જ બતાવી લઈએ. એટલે એક વિષય પૂરો થાય. પાન નંબર છે 361. થોડોક તે કાળનો આ ઇતિહાસ. હા, બે બે પ્રકરણો તો એવા સરસ આવ્યા છે આજે. એક તો રામ વિજય વાળી વાત, અને એના પહેલા ઓલા જૈન પત્રિકામાં જે વાત આવી હતી ને, જૈન સંદેશમાં ધન્યકુમારે લખેલું, બીજું ગુરુદેવશ્રી વાંચીને બતાવ્યા, એ તો રૂવાટા ઉભા કરે એવો બોલ હતો. તમને એ બતાવી સમજા. 354 નંબરના પાને છે. ગુરુદેવશ્રીનો કાળ કેવો હતો, કેવા કાળે આ બધી કથા ગુરુદેવશ્રીએ કરી છે. 361મો પાનો, 361. આપ ઘરે બિરાજો છો, બધા પાસે છે ગ્રંથ? જગદીપભાઈ છે ને, સમયસાર વૈભવ ભાગ ચોથો. હા છે, એમાં એમાં જોવો બધા હાર્ડ હાર્ડ કોપી જે છે ને, જેમની પાસે હોય. પાન નંબર 361 જો નીચે. બધું તો વાંચી ન શકાય, મૂળ મર્મ ની વાત કરું. જો આમાં આમાં ન મળે ભાઈ, દીતરાગ માર્ગમાં એ વાત નથી. ફકરાની શરૂઆત ત્યાં થઈ. પ્રશ્નો કરાવે છે ને, 2006ની સાલમાં પાલીતાણા ગયા હતા. પાલીતાણા સામાવતી બોલાણું હતું. આ લોકો કહે છે કે શબ્દ શબ્દ બોલે નહીં. હા, આ રામ વિજયજી હતા. હા, 70 વર્ષ થશે ભગવાનને વાણી ગ્રહવી અને મુકવી. ગુરુદેવ કહે છે કે નહીં, એવું હોય નહીં. શું થાય પછીનું વાક્ય? મેં તો આમ ડબલ ડબલ ઇન્વર્ટેડ કોમા કરીને આમ મૂક્યું છે. આ જગતનું અજ્ઞાન છે આમાં કે શું થાય. પણ એ વાત કોઈ પોતાના જાણપણા અને વિશુદ્ધતાના વેગે ચડ્યા. આ ગજબનો પોસ્ટમોર્ટમ. મને તો આ વાક્ય વાંચ્યું ને ચલાવેન, તમારા ગુરુ યાદ આવ્યા. લાલચંદભાઈ યાદ આવ્યો મને, સાસુ માના ગુરુ યાદ આવ્યા, નિર્મલાબેન ના. હા, આ જીવના અટકવાના બે સ્થાન છે. મને એને મોડે કરેલી, મને આ વાત લાલચંદભાઈ મોડે કરેલી. અમે પ્રદીપ ઝાંઝરીજી અને હું, અમે લોકો જમવા ગયા હતા ઉષા કિરણ ને અપાર્ટમેન્ટ. ઉષા કિરણ, ઉષા કિરણમાં 3 વખત જમવા બોલાવ્યા. 3 વખત, એક વખત બપોરે, પછી 2 વખત ખાસ આમંત્રણ એમ કે સાંજે પણ આવવાનું એમ. લગભગ 10 લક્ષણના દિવસો હતા, પછી ના દિવસો હતા. 3 વખત ગયા. એક વખત ની મીટિંગમાં એ વાત કરી, મને કહે કે પંડિતજી, આ બંને ને સંબોધન, આ જીવને છે ને અટકવાના બે સ્થાન છે. એવું બોલે, આ જીવને અટકવાના બે સ્થાન છે. એક તો જ્ઞાનનો ઉઘાડ. આ જીવને જ્ઞાનનો ઉઘાડ મારી નાખે. આઈ એમ સમથિંગ, મને બધું આવડે છે. અને બીજો કશાયની મંદતા. ખ્યાલમાં આવ્યું? જો પેલા ક્ષમાવાણીનું પ્રવચન મેં અપલોડ કરેલું છે આપણા ગ્રુપમાં, બધા એને મોકલ્યું છે ગણાયને, યુગલજી બાબુજીનું પ્રવચન છે. એમાં એની એ જ વાત કરી કે
દશલક્ષણના દિવસોમાં જીવોના કર્મના ઉદયો મંદ હોય, એટલે રાફડો ફાટ્યો હોય, ક્રિયાઓના રવાડે જીવ ચડ્યા હોય, પ્રક્ષાલ નહીં છૂટે, પૂજા નહીં છૂટે, પછીનું પ્રવચન નહીં છૂટે, પછી ચર્ચા હોય તો ચર્ચામાં એ ભાગ લે, જસનાબેનનું પ્રતિક્રમણ નહીં છૂટે, સાંસ્કૃતિક કાર્યક્રમો નહીં છૂટે, એને 10 દિવસમાં આખી જિંદગીનો ધર્મ હોલસેલ ભાવે કરવાનો હોય. સાંવત્સરિક પ્રતિક્રમણના તો દિવસે એકાસન હોય, એટલે તો હવારે 12-1-2 વાગ્યા સુધી અહીંયા જ પડ્યો પાથર્યો હોય. હા, અને 6 વાગે પ્રતિક્રમણ હોય તો 4 વાગે આવી જાય. હા, 3 વાગે આવી જાય. હા બોલો, આલોચનામાં આવી જાય. આલોચના પછી તો જાય નહીં, પછી બેઠો બેઠો વાત કરે. અને પછી ચોવટ તો બધી ગામની જ. બહુ કડક વાત કરું છું. તારો આજે ઉપવાસ છે ને, તારો આજે આલોચના છે ને, આલોચના પાઠ કરું ને હમણાં ઉદયશ્રીનો. ઉદયશ્રીના પાઠ પદ્મનંદી પંચવિંશતિકામાંથી બધા 24, 25, 26 કળશો નો અર્થ વાંચો ને, તો પછી તારે આલોચના શેની થવી જોઈએ? 2 કલાક કોઈ ની હારે વાત નહીં કર, શાંતિથી ક્ષણ માનો રહેતું, થોડું બંધ કરીને બેસ. હમણાં ઉપર ઓફિસમાં હું બેઠો તો એકલો સ્વાધ્યાયમાં ઉદયશ્રી પ્રવચન સાંભળતો, 2 ભાઈઓ આવ્યા મળવા, છેલ્લી 5 મિનિટ બાકી હતી, તો ઉભા જ રહે. મેં કીધું ઓલા જે ઓળખીતા ભાઈ હતા, મેં કીધું ઉભા રહો. ઉભા ખરેખર તમે માનશો ને, આ ઉભા જ રાખા એમ, મારે અંતરાય નથી લેવું. ઉદયશ્રીના પ્રવચન વખતે મારે અંતરાય, ચક્રવર્તી આવે તોય તમે કોઈક વાર આવીને જોજો ઉદયશ્રી પ્રવચનમાં ઘરે. મુકુદભાઈ, તમને હું એમ નહીં પૂછું કે કેમ છો, એ કેમ છો તમને હું પૂછું છું, એમાં ઉદયશ્રી ની વિરાધના છે, એક શબ્દ ન છૂટવો જોઈએ ઉદયશ્રી. ખરેખર હું તમને પછી સ્વાધ્યાય પછી મેં કીધું હવે પ્રવચન પૂરું થઈ ગયું છે, મારે સ્વાધ્યાયમાં જવું છે, પછી ફોન ઉપર વાત કરશું. ધક્કા ખાધા ઘરે, જવાબ ના આપ્યો. હમણાંની જ વાત કરું છું, હમણાં 9-9 ની વાત. કોઈ જડ તો નથી, પણ મારું જીવન કોકના માટે નથી. જરાય નહીં, આમાં બિલકુલ નહીં ચલાવવાનું આપણે. હા, ગુરુદેવ જોવો કેવા કડક છે, આમાં કેવા શબ્દોમાં બોલે છે. શું બોલ્યા? ક્યાં ગયું? હા, પોતાના જાણપના અને વિદવત્તાના વેગે આવે આવ્યો ને, જાણપના અને વિદવત્તા. એમાં યુગલજી બાબુજી પ્રવચનમાં વાત કરી છે, આ 10 લક્ષણના દિવસોમાં જીવના કર્મોના ઉદય સહેજે જ બંધ હોય, વિશુદ્ધિ હોય ને જરી જરી, એટલે આવીને ક્રિયાઓના રવાડે ચડે, અને મિચ્છામી દુખડમ સાથે બધો ભાવ ઉતરી જાય, અને વળી પાછા હા બેનશ્રીની પણ વાત યાદ કરો, રૂંધાયેલો કશાય ગટર હોય ને, ગટર, હા, ગંદુ પાણી હાલતું હોય, કઈક ગુચ્છો લાગેલો હોય, પછી એને ખોલો, રોકાયેલો બધો ગંદુ જળ ફોર્સમાં આમ છૂટે, રૂંધાયેલી કશાય છે ભાઈ. આ બહુ ગજબ નો ઈશારો છે, અને આ વાતો સાંભળવા ન મળે. કશાય ના વેગે છે નહી, જાણપના ના વેગે, વિદવત્તા ના વેગે, તો ક્યાંથી આવે ગજબા? બરાબર, પછી પછી તો વાંચજો તમે લોકો, એમાં જો નીચે એક વાત કરી કે ભણભાઈ પરમાણુ ગ્રહે બોલે એ આત્મામાં નીચે અજ્ઞાનીને નથી. છેલ્લી લીટી જો બેન વંદના બેન, અજ્ઞાનીને જયારે આવું નથી તો કેવળી ની વાત ક્યાં? તમે તો કેવળી ની વાત કરો છો, એ તો પેલા ગ્રહે પછી બોલે આવું છે. તો શ્વેતાંબરની એવી માન્યતા ઠોકી બેસાડી છે ને, એ આ વાણી ઈચ્છાપૂર્વક બોલે છે એમ કરીને તીર્થંકરોને આહારક પણ સિદ્ધ કરે છે. કૌલાહાર, અરે કૌલાહાર ની વાત નથી, પરમોદારિક શરીર માટેનું જે પરમાણુ ગ્રહે છે એનું નામ આહાર છે. તો બહુ જીનવાણીના બધા બહુ આદ્યોપાન સ્વાધ્યાય ન હોય, ચિંતન ન હોય. હા ચલો, હજી એક વાત વાંચો તમને, બતાવો 356.
પાન નંબર 354 ઓલા જો ધન્યકુમારજી જૈન સંદેશ પત્રિકામાં લખેલા ગુરુદેવશ્રી જો કટની વાળા જિંદગીભર વિરોધ કર્યા પણ છોટે ગુરુદેવશ્રી પાસે આવ્યા હા વચ્ચે જોજો 354 ઝડપથી મળે તો જોજો પુરાતન દિગંબર જૈન બંધુ શ્રાવકો વિદ્વાનો અને આદરણીય સાધુજનો સે મેરી અપીલ હૈ એટલે લખેલું આ ગુરુદેવશ્રીના સમર્થનમાં કે અહીંની બધી વ્યવસ્થા ખૂબ લખી બે ત્રણ ચાર ઓલામાં લખી પછી આ લખે આ મેરી અપીલ હૈ ઇસ આઈ હુઈ અકસ્માત પ્રાપ્ત નિધિ આ શબ્દને બહુ અંડરલાઈન કરતા આજે મળેલ જે પ્રસંગ છે ને સુનામ ભાભી આ સુનિલભાઈ શાસ્ત્રી જે અહીંયા મળ્યા છે આપણને 365 દિવસ સહેજે ઉપલબ્ધ આ અકસ્માત માં મળેલી નિધિ છે હમણાં હું તમને ઉપદેશ સિદ્ધાંત રત્નમાલાનો બતાવીશ સ્લાઇડ બતાવીશ તમને બધાને સાહેબ આજે મંદિરની સામે આપણે આવ્યા છીએ ને રહેવા એ અકસ્માત નિધિ છે એટલે એની શ્વાસે શ્વાસે કિંમત કરો સ્વાધ્યાયમાં આવ્યા ન આવ્યા એ પ્રમાદ નહીં એટલે જો આવો પ્રમાદ હશે તો આપણા જેવા કોઈ પાપી નથી જયારે લીધું હતું ત્યારે હોશ એની હતી હોશ તો એની હતી ને કે એક કે સ્વાધ્યાય ન છૂટવો જોઈએ તો કા ગુરુદેવશ્રીના પ્રવચનો છૂટી જાય છે કા પૂજા છૂટી જાય છે કા પ્રક્ષાલ છૂટી જાય છે વિચારવાનું આત્મ મંથન કરવા માટે આપણે જ સ્વતંત્ર છીએ તીર્થંકર પણ આવીને આપણને ઘરે સમજાવવાના નથી સુનિલભાઈ શાસ્ત્રી તો આવવાના જ નથી ઘરે પ્રતિજ્ઞા છે એને કોઈને સમજાવવા માટે ઘરે નહીં જાય સાહેબ તમે આવ્યા કે હું આવ્યો તો ઘરે સ્વાધ્યાયમાં તમે આવ્યા કે હું ઘરે આવ્યો હા કરે એનું કામ છે સમજે એનું આ માર્ગ છે ખ્યાલમાં આવ્યું જો આ કેટલી સરસ વાત કરે છે પુરાતન દિગંબર જૈન બંધુઓ સંબોધન જો ઓલા લોકોને હા ઇસી આઈ હુઈ અકસ્માત પ્રાપ્ત નિધિ કો હૃદય સે અપનાઓ જો હૃદય થી એને અપનાઓ મારા હૈ શું છે હૈયે હજો ભાવે રહો ધ્યાને રહો યા કે છે કે હૃદય સે અપનાવે ઠુકરાવે નહીં ગુરુદેવ દાખલો આપે બહુ સરસ દાંતન વાળી હોય ચક્રવર્તી આવ્યા હોય મળવા એને આ રેવા તો નહીં કરે છ વર્ષના છોકરાને રમાડવા માટે બેઠો હોય હા બોલો તો અવસર લે નીકળી જાય તો સમય તો લઈને આવ્યો હોય તો નીકળી જાય કેમ એમ લખ્યું જો ક્રમ રહા તો દિગંબર જૈનો કી મહાન ઐતિહાસિક ભૂલ હોગી જો જિસે પ્રકાર અંતર સે આત્મહત્યા હી કહા જાયેગા શું કહેવા માંગે છે ખબર કે ગુરુદેવ જે કહે એ સમજાવે છે આગમની મૂળ વસ્તુ છે એને સમજો જો ન સમજો તો પ્રકાર અંતર થી એને આત્મહત્યા જ કહેવાય એમ તે કાળના મુમુક્ષુ સમાજને ઓલા વિદ્વાને લખીને આપ્યા અને આપણે આ ઘરે ગંગા વહે છે કેટલા શાસ્ત્ર ખુલ્યા છે જો મારી અમે તમે હા તો આ બધું હોશે હોશે ન સાંભળવું જોઈએ આપણે એક દિવસ નો વ્યાખ્યાન છૂટ્યો ને તો 6 મહિના નું હોમવર્ક છૂટ્યો એમ સમજવાનું એક દિવસ નો સ્વાધ્યાય છૂટ્યો એટલે 6 મહિના નું હોમવર્ક હા 1.5 વર્ષના કોરોનાના કાળમાં હિન્દુસ્તાન કેટલા વર્ષ પાછળ ગયો મોદી સાહેબ તો સભામાં કહે આપણે પણ કહીએ 50 વર્ષ દેશ પાછળ વયો ગયો એક દિવસ નો એક સ્વાધ્યાય છૂટ્યો એટલે અનંત કાળ પાછળ ગયો સમજ એટલે આની કિંમત હોવી જોઈએ હા ચલો બે બોલ આપ સૌને બતાવ્યા હવે હું ઉપદેશના પ્રવચન ની પણ વાત કરીએ પણ હું તમને સૌથી પહેલા 3-4 મિનિટ સુધી 42 બોલ કેવા છે આમાં એની વાત સાંભળજો બધા કયા કયા બોલ આવ્યા મૂળ ગાથામાં જો મૂળ ગાથા આપણે બોલીએ 49મી ગાથા ગુજરાતીમાં જો છે આપણે બહુ અભ્યાસ બહુ સ્વાધ્યાય બહુ ચિંતન મનન બહુ હૃદયથી હોવું જોઈએ જીવ ચેતના ગુણ શબ્દ રસ રૂપ ગંધ વ્યક્તિ વિહીન છે
નિર્દિષ્ટ નહીં સંસ્થાન જીવનો રહણ લિંગ થકી નહીં. ગઈકાલે મારું ધ્યાન ગયો આ ગાથા ઉપર વિશેષ, ત્યારે મને જે વિચાર આવ્યો હું સૌથી પહેલા આપ સૌને શેર કરું છું. મૂળ ગાથામાં જે મૂળ ગાથા જે છે ને, આચાર્ય કુંદકુંદ દેવની જે મૂળ કરેલી ગાથા છે, કેમ અનિતાબેન ગ્રંથ ખોલ્યો નથી? એમાં છે, એમાં જો અરસમ અરવમ અગંધમ એવી ગાથા છે. પણ ગુજરાતીમાં બહુ બુદ્ધિપૂર્વક સૌથી પહેલો શબ્દ આપ્યો છે જીવ ચેતના ગુણ. નાસ્તિના બોલો ને પાછળ ઠેલવ્યા અને અસ્થિ વાળો બોલ સૌથી પહેલા લીધો. આ હોય છે કવિતા. 6 મહિને મહેનત કરીએ તો આવી ગાથા ન લખી શકીએ. મને ઘણા કહેતા હોય છે, સાહેબ તમને તો હવે ગુજરાતી આટલી ફાવી ગઈ, તમે કરો ને, તમે લખો ને. મનમાં મારી જાતને હું કહું, નહીં લખવું મેં પ્રતિજ્ઞા લીધી છે. કેમકે લખવાની કઈ જરૂર નથી, લખેલું ઘણું બધું છે. આપણે પંડિતા એમાં ક્યાં વેડપવાનું? બોલો, આપણે પંડિતા એમાં નહીં વેડપવાનું. કેડી તૈયાર છે, શાંતિથી કેડી ઉપર હાલ્યા રાખો. કાકા મળેલી બુદ્ધિને બધી બાબતોમાં આપણે વેડપવાની. તો હિન્દીમાં નથી, ગુજરાતીમાં નથી, સંસ્કૃતમાં નથી, પ્રાકૃતમાં નથી, બધું છે ને. હવે નવું શું લખવાનું? મારો જવાબ મારી જાત માટે હોય છે, એક વાત. બીજી વાત, જીવ ચેતના ગુણ સૌથી પહેલા ચેતન ની વાત. આ એક સૌથી પહેલી વાત ધ્યાનમાં લેવા જેવી છે. અસ્થિતિ વાત ની હવે જો, સૌથી પહેલા આજે અરસના 6 ગુણો લઈ લીધા, 6 બોલ લઈ લીધા. ઓરિજિનલ ટીકા ની વાત કરું છું. અરસના 6 બોલ જે લખતા હોય ને તમે લોકો લખો, શું કેવાય, સ્લાઇડ બ્રાઇટ બનાવવા માટે મારી પાસે ટાઈમ નહોતો. હા, એટલે સરસ એનું કલરફુલ હું બનાવી શકું છું, પણ અત્યારે સમય નથી, પણ હું કેવળ બોલીને બતાવું છું. એમ લખજો, સૌથી પહેલા એક સાઈડમાં ગુણોના નામ લખજો. અરસ, સૌથી પહેલા શું લખવાનું? અરસ. અરસની સામે લખજો 6 ગુણ, 6 બોલ, અરસના 6 બોલ. તરત જ ગુરુદેવશ્રી એ અરૂપના પણ 6 બોલ પતાવ્યા. અરસના 6, અરૂપના 6, અગંધના 6 અને અસ્પર્શના 6. બરોબર, અસ્પર્શના 6. પછી અશબ્દના 6 એ બતાવ્યા છે. બરોબર, અને હવે આગળ આવવાના છે અવ્યક્તના 6 ભલે આવશે. બરાબર, આ કુલ કેટલા થયા? 6, 6, 36 થયા. કેટલા થયા? થયા ને. ઓહો, આ બધા બોલો 6 સિવાયના બાકી 30 બોલો આજે પૂરા થઈ ગયા છે. 30 ને 31. અને નિર્દિષ્ટ સંસ્થાન પણ લીધું ને ગુરુદેવશ્રી, એમાં 4 બોલ આવશે. સાંભળો ફરીથી, અરસના 6, અરૂપના 6, અગંધના 6, અસ્પર્શના 6, અશબ્દના 6, 30 બોલ થયા. અવ્યક્તના 6, 36 બોલ થયા. અનિર્દિષ્ટના 4 કાલે આવશે. 36 અને 4 કેટલા થયા બોલો? 40 થયા ને, 40 થયા. બરોબર, પછી એક આવશે અલિંગ ગ્રહણ. એ એક જ છે એના બેન, અનિર્દિષ્ટ સંસ્થાન એક જ છે. અનિર્દિષ્ટ સંસ્થાન એના 4 બોલ છે બસ, કેવળ એમાં. અચ્છા, એક બોલ આવશે અલિંગ ગ્રહણ નો, એક જ બોલ આવશે. અને છેલ્લો એક બોલ આવશે ચેતના ગુણ, જે મૂળ ગાથામાં સૌથી પહેલા લીધું છે. કુલ કેટલા બોલ થયા? 36 અને 4, 40 અને છેલ્લા 2 એટલે 42 થઈ ગયા. 42 બોલ. હવે એક વાત સાંભળો, ગજબની વાત. આ 42 બોલોમાં 42 જે બોલ છે, એ 42 બોલોમાં એક જ અસ્થિનો બોલ છે, બાકી 8 બોલ બધા નાસ્તિના છે.
કુલ નવ છે ને આમાં, કુલ નવ બોલ છે. નવ બોલ માં બાકી બધા આઠ છે ને નાસ્તી ના બોલો છે. એ અરસ, આત્મા રસ નથી, આત્મા ગંધ નથી. પછી એમાં ને છ છ આવ્યા, હું એનું પણ ક્લાસિફિકેશન કરીને હમણાં કહું છું આપને. તો કુલ તો આ 42 થયા, બરોબર. હવે એક તો સૌથી પહેલા તો આ ગાથા મોઢે કરજો, મોઢે મતલબ માત્ર મોઢે નહીં, કંઠે કરજો. માત્ર કંઠે મતલબ કંઠે નહીં, હૃદયસ્થ કરજો, બરાબર. કંઠસ્થ ની સાથે સાથે હૃદયસ્થ કરવા જેવી આ ગાથા છે. હવે સ્પર્શ રસ ગંધ વરણ એ બધા ભૂગલનાથ છે ને ગુણો, જડ થી અજીવ થી જુદા કરાયા. અધિકાર કયો ચાલે છે? જીવ ને અજીવ અધિકાર ને સમજાવવાની આ રેસીપી કેજો, આ રેસીપી અજીવ ને અજીવ અધિકાર ના ભેદ જ્ઞાન ની રેસીપી છે. આ મીઠું અને મરચું અને ફલાનું અને ઢીકણું અને આ અને તે, એક ચમચી લેવાની હળદર, અર્ધી ચમચી પછી કાળી મરી લેવાની, દાલચીની ના બે કટકા નાખવાના, એમાં કેવું મગજ હાલે? આમાં કેમ નથી હાલ? ઈ આ રેસીપી છે, આ અધ્યાત્મ ની રેસીપી, આ અનુભવ ની રેસીપી, આ જીવ અને અજીવ ના ભેદ જ્ઞાન ની રેસીપી. છ બોલ જો ગ્રંથ માં જોતા નહીં, લખતા નહીં, લખવાની ના છે અત્યારે. છે છ બોલ આમ મગજમાં ઉતરી જવા જોઈએ. નંબર વન, ઉદગલ દ્રવ્ય રૂપે નથી માટે આત્મા અરસ અરૂપી અસ્પર્શી છે. પહેલો બોલ, ઉદગલ જળ દ્રવ્ય થી ભિન્ન. બીજો, ઉદગલ દ્રવ્ય નો જે ગુણ છે રસ રૂપ સ્પર્શ આદિ ગુણો થી ભિન્ન હોવાથી આત્મા અરસ છે. બે બોલ, દ્રવ્ય થી જુદો, ગુણ થી જુદો. ત્રીજો બોલ, દ્રવ્યેન્દ્રિયના આલંબે જાણે છે એવું છે નહીં, માટે આત્મા અરસ અરૂપી અસ્પર્શ. અને ખંડ ખંડ રૂપ ભાવેન્દ્રિયના આશ્રય જાણે છે એવું પણ આત્માને છે નહીં, કેમ કે આત્મા તો અખંડ છે. પહેલો બોલ, જડ દ્રવ્યથી જુદો. બીજો બોલ, જડના જે તે ગુણો થી જુદો. ત્રીજો બોલ, દ્રવ્યેન્દ્રિય થી જુદો. ચોથો બોલ, ભાવેન્દ્રિય થી જુદો. ઓકે, હવે પાંચમો બોલ, આત્મા જ્ઞાન નહી છે, સંવેદના પરિણામ વાળો છે. એને કઈ ઠેકો નથી લઈને રાખ્યો કે હું સ્પર્શ ને જ જાણો અને રસ ને જ જાણો, એ બધા નહીં જાણે. સર્વે સામાન્યમાં રહેલા બધા વિશેષોને એક સંવેદના પરિણામે જાણે છે. હું એક વક્તા તરીકે અહીંયા છું, હું કિશોરભાઈ નો સગો નથી, કે આ કાકા નો સગો નથી, કે ભૂપતભાઈ નો સગો નથી, તમે લોકો કોઈ મારા સગા નથી, હું તમારો કોઈ સગો. હું એક વક્તા તરીકે છું અને આપ સૌ શ્રોતા તરીકે. તો સર્વ સામાન્યમાં સાધારણમાં વિશેષોને એક સંવેદના પરિણામથી જાણવું એ આત્માનો સ્વભાવ છે. પાંચમું બોલ, માટે આત્મા અરસ છે અસ્પર્શી છે. સમજાણું, મારે વિશેષ નો વ્યાપુ નહીં, સામાન્ય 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 કઈ સંવેદના સામાન્ય. મારા જ્ઞે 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 રજ કણ કે વૈ માનિક રિદ્ધિ દેવની સર્વે માન્યા. હા, એ આ પાંચમો બોલ કહો તો સહેલું છે, ન કહો તો અઘરું છે, મેળવતા આવડવું જોઈએ. પેન્સિલ લાકડાની હોય કે ચાંદીની હોય, પેન્સિલ પેન્સિલ જ છે ને, લખવા માટે તો એ નિશાન કરવા માટે જ કામનું છે કે નહીં? હા, સમજવાનું ભાઈ. હા, આપણું આ મોબાઈલ 5000 નું, હા, નીતા અંબાની જે મોબાઈલ વાપરી 50 લાખ નો, એ 50 લાખ માં શું કઈ, એમાં સોનું જરે? જગતના મહામૂર્ખાઓને તો કેટલો મહિમો આવે, એમાં તો હીરા જડેલા છે. અવાજ કઈ હીરામાંથી આવતો હશે? સ્પીકર સ્પીકર ભાંગી જશે ને,
ઓલા એન્જિનિયર ને જઈને બતાવવું પડશે ને 10,000 કે 10,000 આપવું પડશે, પણ જડ નો વૈભવ નો મહિમા કેટલો છે આ જીવ. મારા દ્રવી ક્ષેત્ર કાળમાં ત્રણેય દીકરીઓનો કઈ પ્રવેશતો નથી અને કોઈના દ્રવી ક્ષેત્ર કાળમાં મારો કઈ પ્રવેશ નથી. સૌથી પહેલા ભેદ વિજ્ઞાન માટે આ સ્વીકાર કરો. ધર્મની શરૂઆત તો અહીંથી થાય. પાંચમો બોલ એમ બતાવે છે બધા સાધારણ છે, બધાના વિશેષોને સંવેદના પરિણામે જાણવું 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 જાણવું, એ સિવાય આત્મા કઈ કરતો નથી. માટે આત્મા અરસ અસ્પર્શી અશબ્દ છે. પાંચમો બોલ સંવેદના પરિણામ. અને છઠ્ઠો બોલ ઓર એનો બાપ, જાણવાથી કઈ રસ રૂપે નથી થતો. જ્ઞેય કૃત અશુદ્ધતા જ્ઞાનમાં છે નહીં. જ્ઞાયક ને જ્ઞેય કૃત અશુદ્ધતા છે નહીં. છઠ્ઠી ગાથાનો હાર્દ છે છઠ્ઠો પોઈન્ટ. કેટલી મગજમારી હોવી જોઈએ. હવે આ છ બોલ તમે આમ આત્મસાત કરો તો અરસ ના છ, અરૂપ ના છ, અગંધ ના છ, અસ્પર્શ ના છ, અશબ્દ ના છ, બધા લાગુ પડે. બધા એ વસ્તુ લાગુ પડે. એટલે ગુરુદેવશ્રી એ બબ્બે બોલ લીધા, બાકી ટપાયવા એમને આગળ. એ તો સમજાય જાય સમજાય જાય, પણ એ ગુરુદેવ ને સમજાય જાય, આપણને નહીં સમજાય. આપણે એક એક શબ્દો વાંચવાના, આપણે ટપાવી નહીં દેવાનો એને. આપણું થાય છે શું, એ તો ગુરુદેવ ટપાવી નાખ્યા. આજે ગુરુદેવશ્રી 31 બોલ લીધા. તારે એવું કરવાનું, તારે 31 બોલ સમજવા માટે 31 દિવસ જોઈએ. આ કઈ ચક મંગ્યા ને પડ્યા એવું નથી. ખ્યાલમાં આવે છે? એ ગુરુ છે, આપણે ચેલા છીએ. ચેલાને ચેલાની હા છે ને અદભુત. આ છ છ છ બોલું બધા આજે લીધા. હા, થોડીક ફેર એમાં એવી છે કે અશબ્દ શબ્દ વાળો જે છે ને એમાં દ્રવ્ય વાળો છે પહેલો બોલ, બીજો બોલ પર્યાય વાળો છે, ગુણ વાળો નથી. ધ્યાન ગયું હોય ને, અમે હમણાં જયપુર સાથે બેસીને બધું હોમવર્ક કર્યું છે, એ બધું મને મોડે છે. આ બધા નોટ્સ કરેલ છે, આમાં લખેલ છે બધું. જો અહીંયા લખેલ દ્રવ્ય અને પર્યાય, બીજો બોલ પર્યાય વાળો છે. કામ સીધી વાત છે, પણ સીધી વાત સમજાય તો. શબ્દ જે છે ને એ કોઈ ગુણ ની પર્યાય નથી, પર્યાય માત્ર છે. છે ભાષા વર્ગણા, પણ એના કોઈ ગુણ નથી હોતા, એ પર્યાય છે. શબ્દ એ પોતે પર્યાય છે, કેમ કે ધ્વનિ પોતે પર્યાય છે. એ રીતે પર્યાય નો બોલ એમાં લીધું છે, છ બોલ બરાબર. પછી અનિર્દિષ્ટ બોલ ના તો ચાર તો આવતીકાલે આવવાને છે. પછી અવ્યક્ત ના છ આવશે, છ અને ચાર 10 બરાબર. 11મો અલિંગ ગ્રહણ વાળો એક બોલ. એક બીજી વાત કરું આપ સૌને, મારે હમણાં જયપુરમાં સ્વાધ્યાયમાં પણ આ મારા મગજમાં બહુ ચાલ્યું વિશે, બહુ ચાલ્યું, પણ મેં મારી જાતને સમાધાન સમયસર ગ્રંથ જો હશે ને તમારી પાસે, અથવા આ ગાથા પૂરી છે, તમારું સમયસર વૈભવ તો છે, એમાં અલિંગ ગ્રહણ વાળો બોલ તમે વાંચો બધાય કાલે આવશે. ઇસ પ્રકાર રસ રૂપ ગંધ સ્પર્શ શબ્દ સંસ્થાન ઓર વ્યક્તતા કા અભાવ હોને પર ભી બધાયની ભેગા કર્યા છે. શું સમજાણું? મારી જિજ્ઞાસા કઈ હશે તમને ખ્યાલ આવશે. આમાં અલિંગ ગ્રહણમાં પાછળના બધા બોલો ભેગા લીધા, પછી કીધું હોને પર ભી અભાવ હોને પર ભી સસંવેદન કે બલ સે સ્વયં સદા પ્રત્યક્ષ હોને સે, એક આ સ્વરૂપ પ્રત્યક્ષ લીધું છે. અનુમાન ગોચર માત્રતા કે અભાવ કે કારણ. તો અલિંગ ગ્રહણના 20 બોલો માંથી આ ચોથો પાંચમો અને છઠ્ઠો બોલ એના પડઘા પડે છે આમાં. પછી એમાં 8, 9, 10, 11, 12 ઈ 20 સુધીના બોલો ઈ સ્પેશિયલ બોલો છે બધા. પણ ઈ પ્રવચન સારના 172 નંબરની ગાથામાં જે 20 બોલો છે એમાં ચોથો પાંચમો અને છઠ્ઠો આ છ બોલોના આમાં ફ્લેવર છે. આમાં
આ અલિંગરણમાં આમાં જે લખ્યું છે એક વાતી અને બીજી વાત પાછળના સ્પર્શ રસ ગંધ વર્ણ અને સંસ્થાન અનિર્દિષ્ટ સંસ્થાન એ ટોન એમાં ભેગું લઈ લીધું છે એટલે ઓલા 20 બોલ તો સમજવા સહેલા છે આ એક બોલ સમજવો અઘરો છે જો ભરતીબેન જે સંને સુનો હા બોલે આયુર્વેદિક ની એક ટીકડી આવે બહુ ફેમસ કઈ આવે ઓલી આયુર્વેદિક ની ઓલી આવે ને દરેક બીમારીમાં એક કૃષિન ક્રોશિન શું કે બ્રેક ક્રોશિન તો એલોપેથિક છે ત્રિશુળ કહેવાય લાગતો હા ત્રિશુળ હા શરદી અને ઉધરસ અને માથું બધું હોય ત્રિશુળ ત્રિશુળ કહે ને હવે ત્રિશુળ આવડી એક સાહેબ અને એમાં લખેલું હોય નીચે આમાં 150 જાતની જડીબુટ્ટી છે ત્રિશુળ એક આવડી ટીકડી પણ એમાં 150 જાતની હું છું મેં મારા તરફથી 50 જાતની એમાં હોય એમ આ અલિંગ ગ્રહણ વાળી એક ત્રિશુળની ગોળી છે એમાં બીજા બધા બોલોનો અર્ક આવી જાય છે જે વાત કરો છો મેં છેલ્લા મેં સમજો મેં મારા અનુભવથી કહું છું અનુભવથી એટલે મેં મહેનત એવી રીતે કરી છે આમાં આ એક બોલ ને સમજવા માટે પ્રવચન સાર 172 નંબરની ગાથાના 20-20 બોલ સમજવા પડશે તો સમય સારનો અલિંગ ગ્રહણનો આ એક બોલ સમજાશે પછી તો ચેતના ગુણનો છે એ તો એવો અદ્ભુત છે બહુ ગજબનો આખો કલાક લાગે આ એક ચેતના ગુણને સમજવા માટે કાલે આવશે હું કાલે લઈશ બરાબર એમાં 6-7 બધા બોલ છે ચેતના ગુણ સંબંધી એમાં ને એમાં હા એની ચર્ચા કાલે લેશું તો આજે આપ શું ને કુળમાં 9 બોલ પેટા ભેદો બધા 42 6-6 કેવી રીતે આજે તેશ્રી બતાવ્યા બરાબર અને જે કઈ વચ્ચે વચ્ચે સરસ મજાની બધી વાતો આવી હા બરાબર આમાં ગુરુદેવશ્રી જે વાત કરી હતી ને કે માણસો શાંતિથી ધીરજથી સમયસરનો સ્વાધ્યાય કરતા નથી એક વાર એ કરે તો ઝઘડા ઉભા થઈ જાય પણ રામજીભાઈ બાપુજી બોલ્યા કોણ આવે હા કોણ આવે ગુરુદેવ પોતે બોલે છે આવે કોણ અહીંયા ગુરુદેવ નથી બોલતા સુનિલભાઈ શાસ્ત્રી બોલે છે અહીંયા આવે કોણ સમજવા પોતાની જાતને ખોટેથી બંધાઈને રાખજો બહુ પ્રામાણિક હોવું જોઈએ બહુ પ્રામાણિકતાથી આની સાથે જોડાયેલા રહો અને જે કઈ છલ અને પ્રપંચ કરશો એના ફળ આપણને ભોગવવા પડશે ભાઈ તમે જે બિઝનેસ કરો છો અથવા શું ભાઈ નું નામ ભૂલાઈ ગયો દર્શનભાઈ સોરી હા દર્શનભાઈ તમે અને ભાઈ બંને જે બિઝનેસ કરો છો એ વર્ષોનો અનુભવ છે કે નહીં વર્ષ અને 2 વર્ષ અને 3 અને 5 વર્ષમાં તો નહીં ને ખૂટેથી બંધાઈ ગયા છે કે નહીં એક બિઝનેસ સાથે પછી એમાં કમાણી થાય નુકસાની જાય ગમે તે થાય કોઈ બીજો દગો પણ આપે આપણને 5-50 લાખ ભૂકોડી નાખે પણ ભૂકોડી દે તોય આપણે અઢી ખમ એમાં ને એમાં રહીએ છીએ કે નહીં અરે ધંધા વ્યાપારમાં પણ સફળતા પામવી હોય હા તો વર્ષોની તપસ્યા હોય એમાં સેક્રિફાઈસ હોય બલિદાન હોય એમ આ ગુરુદેવ સાથે સમયસાર સાથે આ સમયસારના એ દ્રષ્ટિકોણ સાથે હંમેશા અડીખમ બાંધીને પોતાની જાતને જરભાઈ હવે જ્યાં ત્યાં મગજમારી નહીં કરવાની માથું નહીં મારવાનું આ જ સમજવા બસ જો કેવું ગળે ઉતરે છે આજે વિચાર આવ્યા હતા આજે ગુરુદેવશ્રીએ 30 બોલ પતાવ્યા આપણને વધી વધીને એમ યાદ આવતા હતા કે હા અરસના પૂરા થઈ ગયા ને અસ્પર્શના પૂરા થઈ ગયા ને અશબ્દના પૂરા થઈ ગયા હા પણ એ થોક બંધ 6-6 બોલ ગુરુદેવશ્રી પતાવતા જતા પણ આ બધો સરવાળો સંગ્રહ કરી સમજવા માટે કલાક 2 કલાક 4 કલાક 6 કલાકનો સમય પંડિતાઈ થી તો કામ પાર પડે જ નહીં આમાં વિદ્યાર્થી બનીને બેસો તો જ આમાં સમજાય
અરે હજી આમાં એવા એવા પ્રશ્નો છે, તમને હમણાં ઉભું કરું ને મગજ જાય, આપ સૌને ખબર જ નહીં પડે આમાં. આ અવ્યક્ત વાળો બોલ ક્યાંથી આવ્યો? શું એ અવ્યક્ત એટલે શું? હવે આવા 50 પાના વાપરો તો સમજાય, વાંચો તો સમજાય. અચ્છા, વર્ણ તો છે ને, રૂપ વળી હું, સ્પર્શ રસ ગંધ વર્ણમાં વર્ણ આવે, રૂપ તો આવતું નથી. છતાં ઓલા 29 બોલોમાં રૂપ લીધું છે. સંદનબેન, કાં તો આ મૂકીને સોનગઢ જવું પડે ગુરુદેવશ્રી ના ચરણોમાં. આના માટે જીવનને હોમો તો સમજાય. ખ્યાલમાં આવે છે? બહુ સમર્પણતાનું કામ છે, બહુ ધીરજનું કામ છે, બહુ શાંતિનું કામ છે. હા, આજે ઘણો બધો સરવાળો આપણે આમાં ઉદયશ્રીના વ્યાખ્યાનને આધારે લીધેલ છે. બાકી ઉદયશ્રીનું પ્રવચન તો આપ સૌ સાંભળો જ છો. એક જ પ્રકરણ હું બહુ મને હૃદયને બહુ સ્પર્શું, કોઈ પણ સંજોગોમાં હું એને મૂકવા માંગતો નથી. એક મિનિટમાં વાંચી બતાવું છું. જોજો ગ્રંથમાં 352 નંબરનું પાનું, આત્મા કોને કહે છે? ઉપરથી બીજી લીટી, સમય સાર ની આત્માને કહેવાની રીત અનમોલ હીરો છે ગુરુદેવશ્રી નો ઉદ્ગાર આજ. સમય સાર ની આત્માને કહેવાની રીત જ અનોખી છે, પણ એમ જ વસ્તુ એમ જ છે ને. આમ ચૈતન્ય વસ્તુ છે, ઈતરાગી સમરસી પ્રભુ. શું શબ્દ આવ્યો ગુરુદેવશ્રી ના મુખેથી? સાહેબ, આખા દિવસમાં આપણા કેવા વિષમ પરિણામ. સવારે ખાતી જમતી વખતે હાંજના સાગની ચિંતા, ખાનારને પણ અને ખવડાવનારને પણ. દર્શનભાઈ થતું હોય કે નહીં ઘણી વાર? ઘરે ઘણી વાર તમે જમવા બેઠા, મમ્મી મગજમારી કરે કે નહીં? દર્શન, હાંજે હું ખાશો, પણ મમ્મી મને અત્યારમાં તો પેલા ખાવા દે શક્તિથી, પણ માને હક નહીં પડે એટલે માને ઊભું જ નહીં રાખવાનું. ક્યારે થાળી તૈયાર કરો, પીરસો, અને મને મુનિરાજ ની જેમ ભોજન લેવા દો. ખરેખર તમને કહું, અરે હંમેશા મને પૂછવાનું નહીં, આજે હું ખાશો, જે હોય એ બનાવજો. પૂછ પૂછ નહીં કરવાનું, હું ખાશે તો ખાશું, નહીં તો મગજ મારી નહીં. ઉપયોગ કેટલો નહીં તો ડાયવર્ટ થાય છે. હા, એમ અહીંયા કહે છે ગુરુદેવ કે ભાઈ આત્મા કેવો? વીતરાગી સમરસી પ્રભુ. શબ્દ કેવો આવ્યો? સમરસી પ્રભુ. જો હવે ગુરુદેવની મસ્તી જુઓ. જ્ઞાયક વસ્તુ એ જ્ઞાનની પ્રધાનતા. કેટલાને આ વાત ધ્યાનમાં આવ્યું છે? આત્માને જે જ્ઞાયક કહેવાય છે, જ્ઞાનની અપેક્ષા એ કહેવાય છે. જાણક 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 ભાવ, એનું નામ જ્ઞાયક ભાવ. જ્ઞાનની પ્રધાનતા, ચારિત્રની પ્રધાનતા એ સમરસ વસ્તુ. કેટલા આખા દિવસના પરિણામો. હા, આજે સોમવાર છે, બેંકે જવું છે. હા, આજે બુધવાર છે, ફેક્ટરી બંધ છે. આજે ઓલા કામ પતાવવાના છે, ફલાણા કામ પતાવવાના છે. ભરતકુમાર, ઓલાની ઉઘરાણી બાકી છે, મગજમાંથી ભૂસાતા જ નથી પાના આપણા. કોઈ દી ભૂલી તો જાઓ કે આજે સોમવાર છે, મંગળવાર છે, બુધવાર છે, ગુરુવાર છે. અમારે છે ને સોનગઢ જઈએ એટલે બધું ભૂલાઈ જાય. નહીં, તું અહીંયા રહેતો હોય અને તને ભૂલાઈ જતું હોય તો તારા માટે આ ઘર ઘર નથી, આ ઘર સોનગઢ છે. ઘણી વાર છોકરાઓને જે ભણાવતી વખતે પૂછો આજે તારીખ કઈ, તો છોકરાઓ કહે સર બોર્ડ ઉપર તો લખ્યું છે, તમને તારીખ નથી ખબર? ના બેટા, મને નથી ખબર. દુનિયા માટે મરી જાઓ, ભૂલી જાઓ દુનિયાને. તો કહે છે સમરસી, ચારિત્રની પ્રધાનતા એ સમરસ. સની જગ્યા આ લખો તો, સની જગ્યા આ કરો તો, બોલો તો ખરા. સમરસ વસ્તુ અને શ્રદ્ધાની અપેક્ષા એ વિશ્વાસ. શ્રદ્ધા નામના ગુણરૂપ વસ્તુ પર્યાયની વાત નથી. શું કીધું? આ ગજબની વાત. આમાં પર્યાયની વાત નથી, આ શ્રદ્ધા પર્યાય, જ્ઞાન પર્યાય, ચારિત્ર પર્યાય એની વાત નથી.
श्रद्धा गुणरूप वस्तु, ज्ञान गुणरूप वस्तु, समरस चारित्र, समरस स्वभाव रूप ए आत्मा छे। समझाणो काय कि आ 49 ની ગાતા એ આત્માને સમજાવવા માંગે છે। હવે ઈ વસ્તુ તો હાથમાં આવે નહીં અને આપણે પછી ઓલા પલાખા મારીએ, આ રસના કેટલા થયા, આ સ્પર્શના કેટલા થયા, તારા કેટલા થયા, 36 થયા, મારા તો 38 થઈ ગયા। પંડિતજી તો કે 42 કહેતા હતા, કાકા હમણાં તમે પૂછો, સાહેબ મારા 40 તો લખાઈ ગયા, બે તો રહી ગયા, બધા એને અભેરાઈ ઉપર રાખો, એક આત્માને પકડો। આ સમય સાચો કલાક તો આપણે ક્લાસ વર્ક કર્યું જોરદાર, છેલ્લે છેલ્લે સરવાળો શું આવ્યો, આજ આવવો જોઈએ। હા, આને કહેવાય સમયસાર નો નિયમસાર, આને એટલે આ પુસ્તક ને નહીં, મેં જે કાઢીને વાંચીને બતાવ્યું સમયસાર નો નિયમસાર છે। અને ઈ જે સમયસાર નો નિયમસાર છે વકીલ સાહેબ જગદીપભાઈ, ઈ જે સમયસાર નો નિયમસાર છે, ઈ જ પ્રવચન નો સાર છે, એટલું જ છે આ સમયસાર નિયમસાર અને પ્રવચન સાર। આવો આનંદ આપણે કરીએ, હા, અને અનંત સિદ્ધોની શ્રેણીમાં પણ આવા જ આનંદમાં માહલતા રહીએ એની ભાવના સાથે વિરામ લઉં છું। સમય પૂરો, શેષ કાલે રહીશું। નિજ નિધિ નિજ મે બતાઈ યહાં અનંત ઉપકાર હે ઉસકે લિયે જિન વાણી માં કો વંદના શત બાર હે, વંદના શત બાર હે, વંદના શત બાર હે। જિન વાણી ભારતી તો હિ જપો દિન રેન, જો તેરી શરણા ગહે સું પાવે સુખ ચેન, જા વાણી કે જ્ઞાન તે સૂજે લો કાલોક, સો વાણી મસ્તક નવો સદા દેત હોઢોક, સદા દેત હોઢોક।